અત્યારે ખૂબ જ મળતા અળવીના પાનના પાતરા, રસ પાતરા કે પછી ખમણ ખાઈને થાકી ગયા હોય ને તો આજે અળવીના પાનના અને મલ્ટીગ્રેન લોટનો ઉપયોગ કરી વળી પાન ચોપડવાની ઝંઝટ વગર માત્ર 20 જ મિનિટમાં બની જઈને તેવી ટેસ્ટી અને હેલ્ધી વાનગી બનાવવાના છીએ, જે રાત્રે જમવામાં ફક્ત એક જ વાનગી બનાવો ને તો પેટ પણ ભરાઈ જાય. વળી બાળકોને લંચ બોક્સમાં કે ઓફિસના ટિફિનમાં પણ આપી શકાય તેવી એકદમ ટેસ્ટી અને હેલ્ધી વાનગી છે અને વરસતા વરસાદમાં તો ચા સાથે ખાવાની મજા જ આવી જાય. આ વાનગી બનાવવા માટે અહીં મેં અળવીના 4 મીડિયમથી નાની સાઈઝના પાન પાણીથી ધોઈ અને સાફ કરી અને લીધા છે. હવે આ પાનની જે નસો જાડી લાગે ને તે થોડી જેવી કાઢી લઈશું. અળવીના પાત્રા બનાવવા હોય કે બીજી કોઈ પણ વાનગી બનાવવી હોય ને તો અળવીના નાનાથી મીડિયમ સાઈઝના પાન પસંદ કરવાના, જે એકદમ કૂણા હોય છે. જો સાઈઝમાં બહુ વધારે મોટા પાન પસંદ કરીએ ને તો તે કૂણા નથી હોતા, જેથી વાનગીનો સ્વાદ બગડી જાય છે. હવે નસ કાઢેલા પાનને આ રીતે રોલ વાળી લેવાનો અને ત્યાર પછી પાનને એકદમ ઝીણા ટુકડામાં સમારી લેવાના છે. જેટલા વધારે ઝીણા અળવીના પાન ચોપ કરશો ને તેટલે આ વાનગીનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. અહીં આ રીતે મેં 4 પાનને એકદમ ઝીણા ટુકડામાં સમારી લીધા છે. તો સમારેલા અળવીના ટુકડાને એક પોળા બાઉલમાં ઉમેરી દઈએ. હવે તેમાં 1/4 કપ બાજરાનો લોટ સમારેલા અળવીના પાનમાં ઉમેરશું. સાથે 1/4 કપ બેસન, 1/8 કપ ચોખાનો લોટ, સાથે 1/4 કપ રાગીનો લોટ અને 1/4 કપ ઓટ્સ ઉમેરવાના છે. અહીં મેં ઓટ્સ આખા જ ઉમેર્યા છે, જેથી આ વાનગીમાં થોડી ક્રિસ્પીનેસ આવે. પણ જો તમારે પીસી અને પાવડર બનાવીને ઉમેરવા હોય ને તો ઓટ્સ એમ પણ ઉમેરી શકાય છે. આ સાથે જો ઘઉંનો લોટ ઉમેરવો હોય ને તો ઉમેરી શકાય છે, પણ આજે હેલ્ધી વાનગી બનાવીએ છીએ માટે આગળ થોડો એવો જોશે ને તો આપણે ઉમેરશું. સાથે મસાલામાં 2 ટીસ્પૂન આદુ, લીલા મરચાં અને લસણની પેસ્ટ, 1 ટીસ્પૂન સફેદ તલ, તેની સાથે 1/8 ટીસ્પૂન બેકિંગ સોડા, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ અને 3/4 ટીસ્પૂન મીઠું ઉમેરી મલ્ટીગ્રેન લોટ સાથે અને સમારેલા અળવીના પાન સાથે બધું મિક્સ કરવાનું છે. નોર્મલી આપણે બાજરી, ઘઉં, બેસનનો તો લોટ વાપરતા જોઈએ છીએ, પણ કેલ્શિયમથી ભરપૂર રાગી અને વેઇટ લોસ માટે ઉત્તમ કહેવાતા ઓટ્સ પણ આજે આ વાનગીમાં ઉમેર્યા છે, જેથી અળવીના પાનના ગુણો સાથે બનતી આ વાનગી છે ને તે બાળકોથી લઈ મોટી ઉંમરના વડીલો પણ ખાઈ શકે છે. વળી વેઇટ લોસ કરવો હોય ને તેના માટે તો આ ઉત્તમ છે અને સ્વાદિષ્ટ અને હેલ્ધી પણ એટલી છે. બધું મિક્સ થઈ ગયેલા મિશ્રણમાં 1 ટીસ્પૂન તેલ ઉમેરી દેવાનું અને ત્યાર પછી અડધો કપ પાણીમાંથી જોઈતું પૂરતું પાણી ઉમેરી અને બધું મિશ્રણ મિક્સ કરશું. પણ આ મિશ્રણ આપણે એકદમ કઠણ પણ નહીં અને વધારે સોફ્ટ પણ નહીં તેવું તૈયાર કરવાનું છે. અહીં બધું મિક્સ કર્યા પછી જુઓ સોફ્ટ લોટ બંધાઈ ગયો છે. તો આ સમયે ફક્ત 2 ટીસ્પૂન જેટલો ઘઉંનો લોટ ઉમેરશું. ઘઉંનો લોટ પણ મિક્સ કરી થોડું એવું વધારે પાણી ઉમેરી મિક્સ કરેલા લોટમાં ઘઉંનો લોટ એકદમ સરસ મિક્સ કરી દેવાનો છે. બધું મિક્સ કરી અને લોટ બંધાઈ ગયો છે તો આ સમયે હાથમાં થોડું એવું તેલ ઉમેરી અને લગાવી લેવાનું. ત્યાર પછી બાંધેલા લોટમાંથી થોડું એવું મિશ્રણ હાથમાં લઈ બંને હાથ વડે મૂઠિયા વાળી લેવાના છે. આજે આપણે અળવીના પાનના મૂઠિયા બનાવીએ છીએ. વળાયેલા મૂઠિયાને હવે તેલ લગાવેલી સ્ટીમરની ડીશમાં ગોઠવી પણ દઈશું. અહીં આ રીતે બધા જ લોટમાંથી મીડિયમ સાઇઝના મૂઠિયા વાળી લીધા છે. ટોટલ 4 અળવીના પાનમાંથી માપ પ્રમાણે લોટ ઉમેરતા અહીં 8 મૂઠિયા વળી અને તૈયાર થયા છે. હવે આ મૂઠિયાની ડીશ છે ને તે ગરમ થતા ઇડલી ઢોકળાના સ્ટીમરમાં ગોઠવી દઈએ અને ત્યાર પછી ઢાંકણ ઢાંકી અને ગેસની મીડિયમ ફ્લેમ પર 15 મિનિટ સુધી આ મૂઠિયા સ્ટીમ થવા દેવાના છે. આશરે 15 મિનિટ પછી સ્ટીમરનું ઢાંકણ ખોલીએ. ચપ્પુ વડે ચેક કરતા જુઓ મૂઠિયા છે ને તે અંદર સુધી ચડી ગયા છે અને એકદમ સરસ સુગંધ પણ આવી રહી છે. સાથે ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે. તો હવે આ મૂઠિયાની ડીશ છે ને તે સ્ટીમરમાંથી બહાર કાઢી લઈએ અને સ્ટેન્ડ પર રાખી મૂઠિયાને ઠંડા થવા દેવાના છે. લગભગ 10 મિનિટ પછી મૂઠિયા છે ને તે સાવ ઠંડા થઈ ગયા છે. તો આ સમયે તેમાં ચપ્પુ વડે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના છે, જેથી એકદમ સરસ ગોળ પીસ થાય. આ મૂઠિયામાં અળવીના પાન સાથે મલ્ટીગ્રેન લોટ ઉમેર્યો છે એટલે હેલ્ધી તો બનશે જ, સાથે જ ખાવામાં પણ એટલા જ સોફ્ટ બને છે. બધા મૂઠિયાના ટુકડા થઈ ગયા પછી હવે ગેસની લો ફ્લેમ પર ગરમ થતી પેનમાં 3 ટીસ્પૂન જેટલું સિંગ તેલ ગરમ કરવા રાખશું. સિંગ તેલમાં મૂઠિયા કે ઢોકળા વઘારવાથી તેનો બહુ જ સરસ ફ્લેવર અને સ્વાદ આવે છે. ગરમ તેલમાં અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું,
2 સૂકા લાલ મરચાં સાથે મીઠા લીમડાના પાન ઉમેરશું. તેની સાથે સહેજ એવી હિંગ ઉમેરી 1 ટીસ્પૂન સફેદ તલ પણ ઉમેરી દેવાના છે. છેલ્લે વઘારમાં 1/8 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી અને ફૂટતા વઘારને સહેજ એવો મિક્સ કરી તેમાં તુરંત જ અળવીના પાનના મૂઠિયાના ટુકડા કર્યા હતા ને તે ઉમેરી દેવાના. તેની સાથે 1/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને ટેસ્ટ કરીને સહેજ જેવું મીઠું ઉમેરશું. સાથે ગળાશ માટે 1/2 ટીસ્પૂન ખાંડ ઉમેરવાની છે. હવે ખટાશ માટે અડધા લીંબુનો રસ પણ નીચોવી દઈએ. બધું તવેથા વડે મિક્સ કરી લેવાનું છે જેથી ગરમ વઘાર સાથે મૂઠિયા એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. માત્ર અડધી મિનિટ મિક્સ કર્યા પછી વઘારેલા અળવીના મૂઠિયા એકદમ સરસ બની અને તૈયાર થઈ ગયા છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય છે ને. તો આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ગરમા ગરમ હેલ્ધી અળવીના પાનના મૂઠિયા પીરસી પણ લઈએ. અળવીના પાનના ગુણો અને મલ્ટીગ્રેન લોટ સાથે આ મૂઠિયા હેલ્ધીની સાથે ટેસ્ટી પણ એટલા જ બને છે જેથી એક જ વાનગી બનાવીએ ને તો પણ પેટ ભરાઈ જાય અને બાળકોને લંચ બોક્સમાં કે પછી ઓફિસના ટિફિનમાં પણ આપો ને તો પણ એક વસ્તુ ચાલે અને ભાવે પણ ખરી. અને આ વરસતા વરસાદમાં જો ગરમા ગરમ ચા સાથે અળવીના પાનના સ્વાદિષ્ટ આ મૂઠિયા ખાવા મળે ને તો બસ મજા જ આવી જાય. તો ફ્રેન્ડ્સ, આજે ખૂબ જ નવી રેસિપી પાત્રા, રસપાત્રા કે ખમણ કરતાં અલગ આપણે અળવીના પાનના મૂઠિયા બનાવ્યા. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી બને છે. એકવાર તો જરૂરથી બનાવજો અને ત્યાર પછી ચાખી અને કહેજો કે આ રેસિપી કેટલી સરળ અને હેલ્ધી અને ટેસ્ટી લાગી. રેસિપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો જેથી આવી અનેક ઉપયોગી રેસિપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.